તમારા સ્વાસ્થ્યને લઈને સ્પાર્ક ટુડે ન્યૂઝે રિયાલિટી ચેક કરી છે અને આ રિયાલિટી ચેક કરી છે એ પાણીપુરીવાળાની. મિત્રો, અત્યારે બહેનોની સાથે સાથે ભાઈઓ પણ અત્યારે ચટાકા માણી રહ્યા છે પાણીપુરીના. પાણીપુરી ખાતા હો ચેતી જજો, ચોમાસાનો સમય ચાલી રહ્યો છે, રોગો બહુ જ વકરી રહ્યા છે, તેવામાં પાણીપુરીના ચટાકા તમને હો તો અમે તમારા માટે રિયાલિટી ચેક કરી છે ને એવા વિઝ્યુઅલ લાવ્યા છે કે તમે હવે પાણીપુરી ખાવાનું બંધ કરી દેશો. મિત્રો, બટાકા સડેલા છે, ચણાની અંદર ઈયળ છે, અહીંયા જીવજંતુ મરેલી હાલતમાં છે. આવી બધી વસ્તુઓ સામે આવી છે. હવે તમે જ કહો કે આ પાણીપુરીવાલા પાણીપુરી કેવી રીતે બનાવે છે, જે મસાલો બનાવે છે એની અંદર બટાકા સડેલા હાલતમાં છે, જીવજંતુ પણ મરેલા અંદર જોવા મળ્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝે તમારા માટે રિયાલિટી ચેક કરી છે. આ એક લાલ બત્તી સમાન કિસ્સો છે. રોગ થશે એટલે કે ખૂબ ગંદો રોગ થશે, ખૂબ મોટું વાયરલ ઇન્ફેક્શન થશે અને તમે પછી ચેતો, પછી તમારી આંખ ખુલે અને પહેલાં જ. સ્પાર્ક ટુડે ન્યૂઝે રિયાલિટી ચેક કરી છે અને જે તમને અવેર કર્યા છે કે પાણીપુરી ખાતા હો તો અત્યારે થોડા ચેતી જજો. ચોમાસાનો સમય ચાલી રહ્યો છે, રોગો ખૂબ વકર્યા છે. વડોદરામાં કોલેરાનો ભરડો, છતાં તંત્ર નિંદ્રામાં હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વિવિધ વિસ્તારોમાં સાંજ પડતા જ પાણીપુરીનો ચસકો લોકોને લાગે છે અને લોકો ટેસ્ટી ખાય છે પણ ખરા, તેવામાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. વડોદરામાં સવાર પડતાની સાથે જ વિવિધ વિસ્તારોમાં પાણીપુરીનું રો મટીરિયલ તૈયાર થાય છે. તે પૈકી અલગ અલગ જગ્યાએ સ્પાર્ક ટુડે ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું છે અને તેમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. મિત્રો, આ દ્રશ્યો જોઈને તમારું મોઢું મચકોડાઈ જશે, કારણ કે અહીંયા સડેલા અને કોવાયેલા બટાકા છે, મકોડા છે, બાફેલા ચણામાં ઈયળો જોવા મળી છે, જે ગંદકીથી ખદબદી રહ્યા છે. પાણીપુરી ખાવામાં બિલકુલ અહીંયા કોઈ જ પ્રકારની સાવચેતી નથી, એટલે કે કોઈ પ્રકારને હાઇજેનિક નથી હોતા. અસહ્ય માખીઓ, ગંદકીથી ઉભરાતું આ ખુલ્લી ગટરની વચ્ચે આ મસાલો બની રહ્યો છે. પાણીપુરીના મસાલા જોઈ તમારા સ્વાસ્થ્યની સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. આ જ પાણીપુરી તમે ખાશો તો શું હાલ થશે તમને ખ્યાલ આવી જશે. કોલેરાના શંકાસ્પદ કેસો વડોદરામાં આવી રહ્યા છે. ચોક્કસ કહી શકાય કે વડોદરા પાલિકાનું જે આરોગ્ય વિભાગ છે તે ઊંઘી રહ્યું છે. વડોદરાના વારાસિયા અને વાઘોડિયા રોડ પર મોટા પાયે પાણીપુરીનો જે મટીરિયલ છે તે અહીંયા બનાવવામાં આવે છે અને આ દ્રશ્યો જોઈને તમે ચોંકી જાઓ તેવા દ્રશ્યો છે. પાણીપુરીનો જે મસાલો તૈયાર થાય છે તો અહીંયા મીડિયા સમક્ષ તે લોકો કહી રહ્યા છે કે પરદેશી છે, અમારે શું લેવા દેવા, આવું કહીને છૂટી ગયા છે. સંતાનોને ખવડાવે તો ભાઈ બીજા ભાઈબંધોની સ્વાસ્થ્ય સાથે કેમ ચેડા કરવામાં આવી રહ્યા છે, એક મોટો પ્રશ્નાર્થ છે. એટલે કે પાલિકાનું જે તંત્ર છે તે હું ઘૂંટું ઝડપાયું છે. પછી મને બધું આપી દીધે વસ્તુ માંડે જવાબ છે.
भैया क्या नाम है आपका? मेरा नाम विक्की। विक्की भाई, विक्की भाई ये कहाँ पे आप ये यहाँ हल्का आपका जो रहना है वो कहाँ पर है? मेरा हल्का यहीं पे रहना है, यहीं जय अम्बे नगर में रहता हूँ। यहाँ से बना के ले जाता हूँ, अपना जगह पे लगाता हूँ। अभी कोलेरा चल रहा है, जिस तरह के अंदर आपके यहाँ बटाके दिखे, हाँ हाँ, चिंता नहीं होती है इस तरह का बेचना? नहीं, क्यों नहीं होती है चिंता? होती है ना, लेकिन ऐसा ले नहीं जाते हम लोग, चेक करके ले जाते हैं। हमको भी मालूम है आप लोग आओगे तो हम लोगों पे केस कर दोगे, लारी बंद हो जाएंगी, ऐसा नहीं, हम तो साफ सफाई से रखते हैं। जी भैया, थोड़ा बहुत देखो निकली जाता है तो लारी पे नहीं ले जाते, ऐसा नहीं करते, लारी पे फ्रेश लेके जाते हैं। लेकिन जहाँ पे बन रहा है, जो जगह पे बन रहा है वो थोड़ा डेंजर लग रहा है, वो चिंता की बात नहीं लगती आपको? बाजू में ही वो नाला है, नदी नाला है। हाँ, ये गलत है, ये तो आपकी बात। हाँ, हम क्या करें, हम तो देखो परदेसी आदमी है, हमारा तो मकान है नहीं। हाँ, जैसे मैं आप रख लोगे जैसे मैं हम रह जाएंगे, हमें क्या टाइम काटना है इधर। हाँ, हमें जिंदगी भर थोड़ा रहना है, अपना खुद का मकान हो तो उसमें साफ सफाई करें, अपने अच्छा बनवाएं उसको। नहीं मतलब आप परदेसी हो तो दूसरे को ऐसा खिला के चले जाओगे? क्यों चले जाएंगे? तो आप बोलते हो ना परदेसी है हम, नहीं तो आप ये साफ सफाई का बोल रहे हो, ये हमारा काम थोड़ा है साहब। नहीं पर अच्छी जगह, ये तो आप अपनी सरकार से बोलिए ये सब करवाने को। अच्छा, ये आप लोगों को करवाना चाहिए ना, हम तो आपके देश में रह रहे हैं, हम तो परदेसी हैं साहब। हाँ साहब, हाँ साहब, बराबर। आप हमारे देश में, आप देखोगे। चिंता होती है जब ऐसा? चिंता क्यों नहीं होती है, चिंता नहीं होती। आपके बच्चे को खिलाओगे? किसी के बच्चे को नहीं खिलाएंगे, किसी क्यों खिलाएंगे किसी के बच्चे को? दुश्मन कोई थोड़ा क्या हमारा?